મહેસાણા તાલુકાના અમીપુરા ગામની સીમમાં આવેલ સંકુજ મેડિસિન હોસ્પિટલની કહેવાતી પરિવાર જેવી હૂંફની ખાતરીનો અનેકવાર થઈ રહેલો ફિયાસ્કો. ગત રોજ રાત્રે 11:30 કલાકે મહેસાણા તાલુકાના અમીપુરા સ્થિત આવેલ સંકુજ મેડિસિન હોસ્પિટલમાં બહુચરાજીના રમેશ ચંદ્ર રામનારાયણ દવે નામના દર્દીની ડાયાલિસિસની છેલ્લા 14 દિવસથી સારવાર ચાલી રહી હતી. તે દરમિયાન દર્દીનું આકસ્મિક મોત નિપજ્યું હતું. આ મૃત્યુ પાછળનું કારણ વેન્ટિલેટર બંધ થઈ ગયું હતું, એટલે કે હોસ્પિટલની મેનેજમેન્ટની બેદરકારીથી મોત નિપજ્યું હતું તેવો આરોપ મન્નાના પુત્ર અને પત્ની દ્વારા કરવામાં આવ્યો હતો. આ દર્દીની છેલ્લા 14 દિવસથી સારવાર ચાલી રહી હતી, જેનો ખર્ચનો અંદાજ 4.75 લાખ રૂપિયા જેવો આપવામાં આવેલ છે. દર્દીના સગા દ્વારા કરવામાં આવેલ આરોપ સાથેના આક્રોશ સાથે મન્નાના સગા હોસ્પિટલમાં ઘૂસી જતા ધક્કા મુક્કીમાં દરવાજાનો એક કાચ પણ તૂટી ગયો હતો. આ ઘટનાની જાણ થતા લાગણજ પોલીસ તાબડતોડ હોસ્પિટલે આવી પહોંચી હતી. દર્દીના મૃત્યુ પાછળના કારણ બાબતે હોસ્પિટલના સત્તાવાળાઓ મીડિયા તથા પોલીસની હાજરીમાં પણ સ્પષ્ટતા કરવા આનાકાની કરી રહ્યા હતા. આ હોસ્પિટલ ખાતે આવા કિસ્સાઓ અનેકવાર બનવા પામે છે, એટલે જ દર્દીઓ કહી રહ્યા છે કે પરિવાર જેવી હૂંફની ખાતરીના નામે દર્દીઓના સારવારના બિલો વધુ બનાવી ઉઘાડી લૂંટ ચલાવી રહ્યા છે તથા વોચમેનો દ્વારા ગેરવર્તણૂક અસભ્યતાપૂર્વકનું વર્તન કરવામાં આવી રહ્યું છે. મનોજ ઠાકોર, મહેસાણા, HBN ટીવી ન્યૂઝ. સીસીટીવી બધે છે, લેકિન પેશન્ટ ના પ્રાઇવેસી એરિયા જે પ્રાઇવેટ એરિયા છે જ્યાં પેશન્ટ હોય છે ત્યાં અમે હાઇડ રાખીએ છીએ. તો મેં તમને એમ કીધું કે પછી આ બધા એમને શો માટે રાખે છે, પછી તમે કીધું કે આ પ્રાઇવેસી માટે અમે બંધ રાખીએ છીએ. ચલો તમે બંધ રાખો છો વાંધો નહીં. તો પછી તમે ફૂટેજ ક્યાંથી લઈને આવ્યા અમને બતાવીએ? અને એ ફૂટેજ માં વેન્ટિલેટર મનસિંહ તો છત નહીં. મને બોલવા દેશો એક મિનિટ. એટલે અમે સીસીટીવી રાત્રે જે માણસ સીસીટીવી જોવે છે ને એ અહિયાં નથી, સમજા? તમારા લોસ થયું હતું એટલે અમે હ્યુમેનિટી બેસ પર ચેક કરાવડાયું કે તમે એક વાર ચેક કરો. બા જે કહે છે કે વેન્ટિલેટર ઓફ થઈ ગયું, તો આવું કઈ આપણા સાઈડ થી એવું કઈ પ્રોબ્લેમ હતું? સાંભળો, બા એક મિનિટ ખાલી સાંભળો. અત્યારે 12 વાગ્યા છે, હું ફિમેલ છું, હું પોતે પ્રેગ્નન્ટ છું, પણ હું ખાલી તમારા માટે અત્યારે બેઠી છું, ખાલી તમારા માટે. મને રિક્વેસ્ટ આવી કે ખાલી એક વાર તમે એમને મળો એટલે હું બેઠી છું. મારી કન્ડિશન તમે સમજો, સમજ્યા? તમારા લોસ થયું હતું એટલે મેં પેલા માણસને બોલાવ્યું, સોફ્ટવેર વાળાના. સીસીટીવી મેં કીધું એક વાર તમે ચેક કરો, કંઈક દેખાતું હોય તો આપણે એમના સંતુષ્ટિ સેટિસ્ફેક્શન આપીએ પાના, સમજ્યા? કેમ કે તમે કહેતા હતા કે બીજા લોકોને મને પડી નથી, જે છોકરા મશીન જ કેમ દેખાણ સાંભળી ના દેખાણો વેન્ટિલેટર મશીન ના દેખાણો ડાયાલિસિસ તમને એ સમજાવું છું. મેં પેલા પેશન્ટ ના હાઈડ હોય છે, કેમ કે એ લોકોને કપડાં ચેન્જ કરતા હોય, ગમે તે કરતા હોય, એટલે ફૂટેજમાં એ વસ્તુ રેકોર્ડ થાય તો એ સારી વસ્તુ નથી. એટલે પેશન્ટ ક્યારે દેખાય નહીં તમને, અમુક વસ્તુ દેખાય. જેમ કે મેં તમને પૂછ્યું કે તમે શું જોયું હતું, તો તમે મને કીધું તો હું બેઠી હતી એના દેખાણો. ના ના બા, તમે બેઠા છો એ તો દેખાયું હતું કે તમે ખુરશી પર સાઈડમાં બેઠા છો ને, એ તો દેખાયું હતું. પછી મેં તમને બતાવ્યું કે આજ મશીન પ્લગમાં ભરાયું હતું, આજ પછી ભરાયું એમ નહીં, પેલા વેન્ટિલેટર બંધ થયું. ના ના સાંભળો, આજ મશીન બંધ થયું હતું તમે કીધું, હા આજ મશીન. મેં કીધું આજ મશીન પ્લગ, ના મેં કીધું ડાયાલિસિસ નું મશીન છે, વેન્ટિલેટર નથી. મેં તમને કીધું ડાયાલિસિસ અને જે બંધ થયું વેન્ટિલેટર બંધ થયું. સાંભળો, તમે કીધું ને ડાયાલિસિસ ની મશીન છે જે ચાલુ હતું, ડાયાલિસિસ એ તો ચાલુ હતું, જે પ્લગમાં ભરાયું એ મેં તમને બતાવ્યું કે આ પ્લગમાં ભરાયું, તમે કીધું હા. અને મેં સીસીટીવી માં તમને બતાવ્યું કે જો આ મશીન પ્લગમાં આ છોકરાઓ લોકો ખેંચીને પ્લગમાં ભરાવે છે, કેમ કે ત્યાં પ્લગ નથી. તમે કીધું હા બરોબર. આ એ જે હતું જે મશીન ભરાયું એ તમારા વાઇટલ મોનિટરનું મશીન હતું, એ મેં તમને કીધું.
વેન્ટિલેટર નતું બા. હું તમને ફરી એ જ સમજાવું છું, મારી રિક્વેસ્ટ છે તમે સમજો. વેન્ટિલેટર હતું એ બંધ થયું ના, એટલે મને આમ આમ ઇશારો કરીને બોલાવી અમને, કે મને ગભરાવા થાય. સાંભળો, તમારા ની આંખો આમ થઈ ગઈ. સાંભળો બા, જે બંધ થયું એ વાઇટલ મોનિટર. ના વાઇટલ નતું, અને એ બંધ એ હું આટલા ટાઈમ થી હોસ્પિટલ. મારી વાત સાંભળો, મારા બધા મને મારી વાત સાંભળો બા. એ જે બંધ એ નતું થયું એની બેટરી લો બતાયું. હા સાંભળો, બંધ થઈ ગયું લો નહીં. હા પછી ભાઈએ કીધું કે બેટરી લો છે એટલે એના પ્લગ માં ભરાય. મેં કીધું ભાઈએ નહીં, મેં કીધું. સારું, તમે કીધું પ્લગ માં ભરાવો, તો પછી એને ખેંચીને પ્લગ માં ભરાય. બરાબર, પેશન્ટ બરોબર ચાલ્યું 4-5 મિનિટ સુધી. એના પછી પેશન્ટનો કોલેપ્સ જ્યારે થવા માંડ્યું, થોડું વાઇટલ્સ ડાઉન થયું, તરત અમારા જે હાજર ડોક્ટર હતા એમને ડોક્ટર પછી આયા ડોક્ટર સાહેબને બોલાવ્યા. પછી આયા તો કોઈ નતો અંદર ધમકાયો પણ ખરો, તો શું જોવે છે. હા કોઈ નતો. પછી ડોક્ટર આયા, કોઈ નતો ડોક્ટર અંદર નતા. બા સાંભળો, હું તમને જે એક્ઝેક્ટ ત્યાં થયું તું એ એક્ઝેક્ટ તમે નતા મેડમ, તમે એક્ઝેક્ટ સિચ્યુએશન મેં તમને કહી દીધું. એનાથી એ નતા મેડમ હતા જ નહીં અંદર. હું આ હોસ્પિટલમાં છું, હું મારા નામ રિવીલ કરવા માટે અથડાઈ નથી. થેન્ક યુ વેરી મચ. મારા જે મારું નામ દવે હિતેન્દ્ર કુમાર રમેશચંદ્ર. જે દર્દી હતા એ મારા પિતા હતા, રમેશચંદ્ર રામનારાયણ દવે. છેલ્લા 13 દિવસથી અહીંયા રાખેલા હતા. તો શરૂઆતથી જ જે ઉપરનો સ્ટાફ રહ્યો ઘણો બધો બેદરકાર રહ્યો એમ, કારણ કે એમને એવું કીધું હતું કે જો ખાસે પીસે તો ઇમ્પ્રૂવ થશે. પણ એમની બેદરકારી સતત ફરવું અને એમને ના આપવું, માનો કે અમુક ઓળખાણો હોય તો એવા, માનો કે એમને મળતા હોય તો એમને ફૂલ ફેસિલિટી આપવાની. અને મારા ફાધરની ખરાબ પરિસ્થિતિ હતી, છતાં પણ એમને એ નહોતા આપતા એમ, બરાબર. અને પછી કીટોમાં પણ ખોટા ખોટા પૈસા, કે પીપીવી કીટ જ્યારે અમને મળતી નથી અહીંયાથી 1200 રૂપિયામાં લેવી પડે છે, જે બજારમાં 300માં મળે છે, બરાબર. અને એનો ચાર્જ અમારા બિલમાં છે 1100 રૂપિયા, બરાબર. તો એ શેનો એ જ ખબર નથી પડતી. એ સિવાય દવાઓનો બિલ એડ જ કર્યા હોય છે, કંઈ કહેતા નથી. એક એમ કહે છે કે ડાયાલિસિસ જે કહેવાય ને એક જોખમ ભર્યું પગલું કહેવાય, તો તમારી હાજરી જોવાય. પહેલું ડાયાલિસિસ બોલાવીને કરે છે, બાકીના 2-3 એમની મરજીથી કરી નાખે છે અને બિલ મોટું આપે છે. તો આનું કારણ શું એમ? અને પછી જ્યારે જવાબ લેવા સિમ્પલ રીતે મેડમ જોડે ગયા તો કે 10 મિનિટ રહો, તો અમે 1/2 કલાક સુધી રહ્યા, બરાબર. તો પણ મેડમ બહાર નહીં આવતા એમ, બરાબર. પછી સીસીટીવીની વાત કરી કે જેમાં જે વોર્ડમાં અમારા પિતા ગુજરી ગયા અમે આવું જોયું છે, તો સીસીટીવી ફૂટેજ બતાવો. તો પહેલાં કહે છે કે આ કામ નથી કરતું, બરાબર. સીસીટીવી બંધ છે, અચાનક વળી પાછા એમ કહે કે સીસીટીવી ફૂટેજ આવી. હવે ફૂટેજ આવે છે એમાં વેન્ટિલેટર બતાવતા નથી, તો આ બધું શું એમ? હોસ્પિટલના મેઇન ગેટ આગળ લગાવેલું પરિવાર જેવી હુંફ. હા તો બિલકુલ પરિવાર જેવી હુંફ નહીં, બરાબર. એક લૂંટવાની અહીંયા ધૂમ મચેલી છે, બાકી પરિવાર જેવી હુંફ ક્યાંય પણ દેખાતી નથી. એટલે હું ત્યાં બેઠી હતી, ડાયાલિસિસ પૂરું થવા આવ્યું અને એક ભાઈ બેઠો હતો, એક ભાઈ બહાર ગયો, એક પેશન્ટ હતો. એટલે પછી જે વેન્ટિલેટર હતું ને એ બેટરી ઉપર ચાલતું હતું, એટલે બેટરી બંધ થઈ ગઈ. એટલે અમારા હસબન્ડને એકદમ ગભરામણ થઈ, એટલે મને બોલાવ્યું ખુરશીમાં બેઠી હતી. મને કે બહુ ગભરામણ થાય સર, જોયું તો મશીન બંધ હતું. પછી બધાને બોલાવ્યા, બધા દોડીને આવ્યા અને પછી એ લોકોએ પ્લગ ભરાવ્યું. તમારા બોલાવ્યા પછી લોકોએ વેન્ટી જોયું અને એના પછી એમને પ્લગ ભરાયો. પ્લગ ભરાયો અને એ સમયની અંદર એમની પરિસ્થિતિ વધુ બગડી ગઈ. તરત જ એની આંખો આમ થઈ ગઈ. હું બેઠી હતી જોડે 5-4 કલાક. એસએમસીની બેદરકારીના કારણે તમારા પતિનું મૃત્યુ થયું. એવું તમે જાતે જોયું? હા જાતે જોયું. બેઠી હતી ડાયાલિસિસમાં, હું જ બેઠી હતી. એ પહેલાં તો મેં એમના ગ્રામ પંચાયતના બધા સભ્યોને વિડીયો કોલ કરીને બતાવ્યો, એમને બધાને હાથ આમ આમ કર્યો. ત્યાં સુધી સારું હતું, આ વેન્ટિલેટર બંધ થયું ને એમને તકલીફ થઈ. અંદાજે તમારું એસએમસીએ કેટલું બિલ બનાવ્યું? 5.5 લાખ. કેટલા દિવસનું?
હાલ બંધ થશે કે પ્લગ ભરાવો, તે ભાઈ ના ભરાયો. પછી મેં ફરીથી કીધું, મેં ભાઈ પેલા સાહેબ તમને કહી ગયા કે પ્લગ ભરાવો, તો પછી એ ભાઈએ પ્લગ ભરાયો. આ હોસ્પિટલ ની અંદર સીસીટીવી કેમેરા લાગેલા રમેશચંદ્ર.